તો કેમ છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ. ધોરણ 10 ની અંદર સ્વાધ્યાય 2.2 ની અંદર દાખલા નંબર 2 છે. એની અંદર આપણે જુઓ, હું તમને શીખવીશ કે શૂન્યનો સરવાળો આપેલો હશે અને શૂન્યનો ગુણાકાર આપેલો હશે. એના પરથી આપણે બહુપદી, દ્વિઘાત બહુપદી મેળવવાની છે. અત્યાર સુધી આપણે શું કરતા હતા? દ્વિઘાત બહુપદી પરથી શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર મેળવતા હતા. હવે આપણે ઉલટું જવાનું છે. શું કરવાનું છે? તો શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર તમને આપેલો છે અને એના ઉપરથી તમારે બહુપદી મેળવવાની છે. તો એના માટે આટલી વસ્તુ યાદ રાખવાનું. આ સૂત્ર યાદ કરી લો, બરાબર ને? તો આ સૂત્ર યાદ આવડી જશે તો ભાઈ આ સૂત્ર આવડી જશે તમને આ દાખલા ઈઝીલી આવડી જશે. જેમ ટાટા સ્કાય ની એડવર્ટાઇઝ આવે છે ને, ઇસકો લગાડા લાઈટ જીંગા લાલ, તો આ સૂત્ર તમને આવડી ગયું એટલે તમને દાખલો આવડી ગયો. ધ્યાન આપજો મિત્રો, અહીંયા આપણે શું કરીએ છીએ કે પ્રથમ તમને શૂન્યનો સરવાળો આપેલો છે. આ પહેલી રકમ છે 1/4 અને 1. તો પહેલા જે આપેલો હોય એ શું છે? તમારો આલ્ફા વત્તા બીટા, એટલે શૂન્યનો સરવાળો આપેલો છે. અને બીજા નંબરે આપેલો છે એ શું આપેલો છે? તો ભાઈ શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, એટલે 1 આપેલો છે. હવે ધ્યાન આપો, આ જે સૂત્ર છે એ સૂત્ર મેં તમને અગાઉ લખાયેલું છે. એની અંદર તમે શું કરશો? તો જે જગ્યાએ એ જો અહીં x આવશે, જે જગ્યાએ આલ્ફા વત્તા બીટા આપેલા હોય એ જગ્યાએ આલ્ફા વત્તા બીટાની જે વેલ્યુ આપેલી છે તમને એ મૂકી દેવાની, પ્લસ જે જગ્યાએ આલ્ફા ઇન્ટુ બીટા આપેલા છે એ શૂન્યનો ગુણાકાર મૂકી દેવાનો. જો આ આપણી સૂત્રની અંદર મૂકીએ તો આપણું સૂત્ર પહેલા લખીએ x² વત્તા આલ્ફા વત્તા બીટા ઇન્ટુ x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, એટલે શૂન્યનો ગુણાકાર. આ થઈ ગયો શૂન્યનો સરવાળો. ચલો, શૂન્યનો સરવાળો એ આપેલો છે તમને 1/4, તો લખી નાખે મેં 1/4. એ જ રીતે આલ્ફા ઇન્ટુ બીટા કેટલા આપેલા છે? એ x તો લખવાનો, હા લખી નાખ્યો. હવે ધ્યાન આપો, અહીંયા કેટલા આપેલા છે આલ્ફા ઇન્ટુ બીટા? તો કે સાહેબ 1 આપેલા છે. તો આવી રીતે આપણે લખતા નથી. આપણે શું કરીએ છીએ? આ જે 4 છે એ 4 ને આપણે કાઢી નાખવાનું, બરોબર? આ જે છેદ હોય એ છેદવાળું આપણે બહુપદી લખવાની નહીં. તો આપણે શું કરીએ? 4 ને કાઢવું હોય તો મારે શું કરવું પડે? બધાને 4 વડે ઉપર ગુણવું પડે. તો ધ્યાન આપો, આખી બહુપદીને હું શું કરું છું? 4 વડે ગુણવાનું. અહીં જો આખી બહુપદીને 4 વડે ગુણતા કંઈક આવો જવાબ મળે મને. જુઓ નીચે, આને હું ગુણું છું તો 4x² વત્તા 4x, અને નીચે છેદમાં તો 4 ખરા જ, વત્તા એ શું થઈ જશે? 1. તો ધ્યાન આપો, 4 4 ઉડી ગયા તો એ જવાબ શું આવશે? આપણી મળતી બહુપદી શું આવશે? તો મળતી બહુપદી આવી 4. અહીંયા જો 4 વડે ગુણવાનું રહી ગયું, આપણે અહીંયા હું ગુણી નાખું એટલે 4. જો આખાને ગુણ્યું તો એ 4x² થઈ ગયું. એ 4/4 નો x, અને એ જો 1 જોડે 4 ગુણ્યું એટલે 4. તો ધ્યાન આપો, 4x² વત્તા 1x કહેવાય, કઈ ના હોય એટલે, વત્તા 4 બરાબર 0. આ આપણી થઈ ગઈ બહુપદી. એ જ રીતે બીજા દાખલાની અંદર તો આલ્ફા વત્તા બીટા તમને આપેલા છે √2 અને આલ્ફા ઇન્ટુ બીટા તમને આપેલા છે 1/3, બરોબર? ચલો, આપણું સૂત્ર છે એની અંદર સીધી કિંમત મૂકીએ. તો સૂત્ર આપણું એવું છે x² વત્તા આલ્ફા વત્તા બીટા ઇન્ટુ x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. ચલો, આલ્ફા વત્તા બીટા કેટલા છે? કે √2. તો x² વત્તા આલ્ફા વત્તા બીટા થઈ ગયા √2 વત્તા અંદર x તો મૂકવાના જ ને, ઓકે મૂકી દીધા, વત્તા આલ્ફા ઇન્ટુ બીટા કેટલા છે? કે સાહેબ 1/3. હવે મેં તમને કીધું હતું ભાગાકારમાં હોય એવું પદ આપણે રાખવાનું નહીં. તો આપણે શું કરીએ છીએ? આખા પદને 3 વડે ગુણતા. તો 3 વડે ગુણતા આખી બહુપદીને 3 વડે ગુણીએ તો જો પરિણામ કંઈક આવું મળે, 3x² વત્તા 3 ઇન્ટુ √2x, બરોબર? અહીંયા પણ ગુણી નાખ્યું, અહીંયા પણ 3 વડે ગુણી નાખ્યું એટલે 3√2x મળ્યા, અને અહીંયા 3 વડે ગુણ્યું એટલે 3/3 બરાબર 0. 3 3 ઉડી ગયા, 3 1 3 થઈ ગયા. તો જો મળતી બહુપદી 3x² વત્તા 3√2x વત્તા 1 બરાબર 0. આ તમારું થઈ ગયું દાખલા નંબર 2. હવે ધ્યાન આપો, દાખલા નંબર 3 જોવા જઈએ તો જો અહીંયા પણ શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા તમને આપેલો છે 0, અને શૂન્યનો ગુણાકાર આપેલો છે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર √5, બરાબર છે મિત્રો? તો ધ્યાન આપજો, અહીંયા સીધું આપણું સૂત્ર મૂકીએ. સૂત્ર આપણું છે x²
વત્તા આલ્ફા વત્તા બીટા ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, બરોબર. તો એક્સ સ્ક્વેર એમના એમ મૂક્યા, આલ્ફા વત્તા બીટા એટલે કેટલા કહેવાય કે સાહેબ 0 ઇન્ટુ એક્સ મૂકી દેવાનું વત્તા આલ્ફા ઇન્ટુ બીટા કેટલા થશે કે સાહેબ √5. તો જો આની મળતી બહુપદી તમને સીધી જ મળી જશે x સ્ક્વેર વત્તા √5 બરાબર 0. એ જ રીતે હવે જો મિત્રો આપણે જે ચોથા દાખલાની અંદર જેમ જોતા હતા એમ આપણે સૌથી પહેલા તમને આપેલું છે શૂન્યનો સરવાળો એટલે કે આલ્ફા વત્તા બીટા બરાબર 1 અને શૂન્યનો ગુણાકાર આપેલો છે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 1. હવે આપણે શું કરીએ છીએ જો મિત્રો, તો સીધે સીધું સૂત્ર મૂકીએ. સૂત્ર મૂકો એટલે x સ્ક્વેર વત્તા આલ્ફા વત્તા બીટા ઇન્ટુ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, આવું સૂત્ર હતું. હવે ધ્યાન આપો, સીધે સીધી એની કિંમતો મૂકીએ તો આપણને મળતી બહુપદી મળશે x સ્ક્વેર વત્તા આલ્ફા વત્તા બીટા એટલે 1x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા એટલે 1 બરાબર 0. તો આપણી મળતી બહુપદી થઈ ગઈ x સ્ક્વેર વત્તા x વત્તા 1 બરાબર 0. તમારો દાખલો એ પૂરો થયો. ત્યારબાદ આ પાંચમા દાખલાની અંદર પણ જો પહેલા આપેલો હોય સરવાળો એટલે આલ્ફા વત્તા બીટા બરાબર -1/4 અને બીજો આપેલો હોય ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર 1/4. બરોબર છે. તો જો સૂત્ર શું છે તો કે સાહેબ x સ્ક્વેર વત્તા આલ્ફા વત્તા બીટા ઇન્ટુ x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા, બરોબર. હવે ધ્યાન આપો, સીધે સીધું એની અંદર કિંમત મૂકો તો x સ્ક્વેર વત્તા આલ્ફા વત્તા બીટા કેટલા છે -1/4 બરોબર ઇન્ટુ x વત્તા આલ્ફા વત્તા બીટા એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર તમારો છે 1/4. હવે ધ્યાન આપો, સાદું રૂપ આપીએ તો x સ્ક્વેર -1/4x વત્તા 1/4. હવે છેદ એ 4 છે, એ 4 મારે કાઢી નાખવા હોય તો આખી જે બહુપદી બને છે એને કેટલા વડે તો 4 વડે ગુણતા. તો જો એવું 4 વડે ગુણું અને ધ્યાન આપો એ માઈનસ મારે કાઢવું હોય બરોબર, તો શું કરું છું, ચલો પહેલા 4 વડે ગુણી નાખું. તો જો 4x સ્ક્વેર -4x બરોબર છે અને ધ્યાન આપજો -4x વત્તા એ નીચે 4 રાખું છું બરોબર -4x/4 અને એ થઈ જશે 4/4 બરાબર 0. તો મળતી બહુપદી તમારી થઈ જશે 4x સ્ક્વેર આ 4 ઉડી ગયા એટલે -x આ 4 ઉડી જશે એટલે +1 બરાબર 0. બરોબર. ત્યારબાદ આપણે જોઈએ દાખલા નંબર 6. દાખલા નંબર 6 માં પણ શું થઈ જશે આલ્ફા વત્તા બીટા એટલે શૂન્યનો સરવાળો આપેલો છે 4 અને આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યનો ગુણાકાર આપેલો છે 1. સીધે સીધું આપણું સૂત્ર મૂકીએ. સૂત્ર થઈ જશે x સ્ક્વેર વત્તા આલ્ફા વત્તા બીટા ઇન્ટુ x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા એટલે શૂન્યનો ગુણાકાર. ચલો કિંમત મૂકીએ મિત્રો, તો x સ્ક્વેર એમનું એમ વત્તા આલ્ફા વત્તા બીટા કેટલા છે 4 ઇન્ટુ x એમનું એમ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા કેટલા છે કે 1 બરાબર 0. તો આપણી બહુપદી મળી ગઈ, આપણો જવાબ મળી ગયો બરોબર. તો અહીંયા આપણે સ્વાધ્યાય 2.2 આપણું પૂરું થાય છે બરોબર. હવે નેક્સ્ટ ચેપ્ટર આપણે ભણીશું. તો વિદ્યાર્થી મિત્રો તમને આ જે સ્વાધ્યાય 2.2 અહીંયા પૂરું થયું છે, તમને આ સ્વાધ્યાય 2.2 ની અંદર કોઈ પણ જાતનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ સેક્શનની અંદર લખી અને કહી શકો છો, કોઈ પણ તકલીફ હોય તો બરોબર. તમે મારું આ સ્વાધ્યાય 2.2 સારી રીતે ભણ્યું તે બદલ તમારો આભાર. ચાલો.